હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ડુંગળીની કઢી. તો ચાલો શરૂ કરીએ બનાવવાનું. ડુંગળીની કઢી બનાવવા માટે મેં અહીંયા ઝીણી સમારેલી લીલી ડુંગળી લીધી છે. ડુંગળીને બરાબર ધોઈ લેવાની છે. 1 વાટકી રેગ્યુલર ડુંગળીને મેં સ્લાઇસમાં કટ કરી લીધી છે. 6 થી 7 લસણની કળી, 2 લીલા મરચાં અને 2 સૂકા મરચાંના ટુકડા લઈ લીધા છે. જો તમારી પાસે લીલી ડુંગળી ના હોય તો તમે એકલી રેગ્યુલર ડુંગળીનો ઉપયોગ કરીને પણ કઢી બનાવી શકો છો. હવે આ લસણ અને લીલા મરચાંને આપણે વાટી લેવાના છે. કઢી બનાવવા માટે મેં અહીંયા 2 વાટકી છાશનો ઉપયોગ કર્યો છે. હવે અંદર અડધી વાટકી પાણી ઉમેરી દઈશું. જો તમે ખાટી છાશ લીધી હોય અને તમારે ખાટી કઢી ના બનાવવી હોય તો તમે અંદર પાણી વધારે ઉમેરી શકો છો. તમે જે પ્રમાણે છાશ લેતા હોય તે પ્રમાણે તમારે ચણાના લોટનો ઉપયોગ કરવાનો છે. મેં અહીંયા અમૂલની છાશનો ઉપયોગ કર્યો છે. જો તમે મોળી છાશ લેતા હો તો તમારે પાણી ઉમેરવાની જરૂર નથી. હવે છાશમાં 1.5 ચમચી ચણાનો લોટ અને આપણે જે લસણ મરચાંની પેસ્ટ વાટીને રાખેલી તેમાંથી 1 ચમચી ઉમેરી દઈશું. ચણાના લોટને બરાબર મિક્સ કરી દેવાનો છે. જો લોટ બરાબર મિક્સ નહીં કરો તો કઢીમાં કણીઓ રહેશે. તો તમે જોઈ શકો છો કે ચણાનો લોટ બરાબર મિક્સ થઈ ગયો છે. હવે વઘાર કરવા માટે મેં અહીંયા 4 ચમચી તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે અંદર ચપટી મેથીના દાણા ઉમેરી દઈશું. મેથીના દાણા બરાબર તતડી જાય એટલે અંદર અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, 1 સૂકા મરચાંના ટુકડા, ચપટી હિંગ અને સ્લાઇસમાં કટ કરેલી ડુંગળી ઉમેરીને સાંતળી લઈશું. ડુંગળી બરાબર ફ્રાય થઈ ગઈ છે તો હવે ઝીણી સમારેલી લીલી ડુંગળી અને લસણ મરચાંની બાકી રહેલી પેસ્ટ પણ ઉમેરી દઈશું. બધું બરાબર ફ્રાય કરી લેવાનું છે. હવે અંદર અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને મિક્સ કરી લઈશું. ડુંગળીની કઢીને વધારે ટેસ્ટ આપવા માટે મેં અહીંયા અડધી ચમચી ઘી ઉમેર્યું છે. ઘી ઉમેરવું ઓપ્શનલ છે, પણ ઘીનો ટેસ્ટ કઢીમાં સારો લાગે છે. હવે આપણે છાશ અને પાણીનું મિશ્રણ તૈયાર કરેલું તે ઉમેરી દઈશું અને હાઈ ફ્લેમ ઉપર લગભગ 10 મિનિટ સુધી કઢીને ઉકાળી લઈશું. ફ્લેમ હાઈ હોવાથી કઢી ઉભરાઈ ના જાય તેનું ખાસ ધ્યાન રાખવું. આપણે હાઈ ફ્લેમ ઉપર કઢી ઉકાળવાના છીએ તો તમારે વચ્ચે વચ્ચે તેને હલાવતા રહેવાનું છે. કઢીમાં એકવાર ઉભરો આવી જાય પછી ફ્લેમ લો કરી દેવાની છે અને 5 મિનિટ સુધી ફરીથી ઉકળવા દેવાની છે. હવે થોડી કોથમીર ઉમેરીને મિક્સ કરી લઈશું. તો ડુંગળીની કઢી બનીને તૈયાર છે. ચાલો સર્વ કરી લઈએ. તો જ્યારે તમારા ઘરમાં કોઈ શાક અવેલેબલ ના હોય ત્યારે પણ તમે આ ડુંગળીની કઢી બનાવી શકો છો. ડુંગળીની કઢીને તમે ભાખરી, રોટલા કે રોટલી જોડે સર્વ કરી શકો છો. તો તમે પણ આ ડુંગળીની કઢી ઘરે બનાવીને ટ્રાય જરૂરથી કરજો. મારી રેસીપી ગમી હોય તો તેને લાઈક અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે કરી લેજો, જેથી તમને નવી વાનગીનું નોટિફિકેશન મળતું રહે. ફરીથી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.